कंठना आंतरियार तालुका उमा एक गणाता अने अति पछात तालुकानो बिरुद मेळवनार अंबिकर तालुकामा मोटा भागना लोको खेती अने पशुपालन पर निर्धारित छे। आ विस्तारना खेडूतो अत्यार सुधी मुख्यत्वे घऊं बाजरी अने मकाई जेवी खेती करी रह्या हता, परंतु आवी खेतीमां पूरता भावो मळता न होवाथी खेडूतोने मोघा बियारणो अने खातर अने मेहनत आ बधी छेल्ले सरવાળે શૂન્ય રહેતું આવે છે। અને એમાં પણ છેલ્લા 4 વર્ષોથી પાક તૈયાર થાય ત્યારે કમોસમી વરસાદ જેવી કુદરતી આફતો આવતા આ પંથકનો ખેડૂત દયનીય હાલતમાં મુકાઈ ગયો છે, જેથી હવે ખેડૂતો ખેતીમાં કંઈક અલગ કરવાની જિજ્ઞાસા સાથે નવતર પ્રયોગો કરી રહેતા બાગાયતી ખેતી તરફ આકર્ષાયા છે, જે એક રોકડિયા પાક સાબિત થતા સારો નફો મળી રહ્યો છે। આવી જ રીતે અમીરગઢ તાલુકાના મોટા ખેડૂત જેથી ગામના ઠાકુરભાઈ પટેલ ખેતીમાં અવારનવાર કંઈક જુદીશ ખેતી કરી નાના ખેડૂતોને પ્રોત્સાહન આપી રહ્યા છે। તેઓએ ફાર્મિંગ બિયારણ અને નર્સરી કરી સારી સફળતા પણ મેળવી રહ્યા છે। તેમની મરચા, ટેટી, પપૈયા, રીંગણ, ટામેટાના રોપા બનાવી મોટા પાયે વેચાણ કરી રહ્યા છે। તેમણે પપૈયાના 3 લાખથી પણ વધુ રોપા તૈયાર કર્યા છે। ઠાકોરભાઈ પટેલ વર્ષ 80 વર્ષના ઉંમરમાં પણ સમયની સાથે ચાલી ખેતી તેમજ રોપા ઉમા નવતર પ્રયોગ કરતા હોય છે। પિતાના વારસાગતમાં મળેલી ખેતી ઠાકોરભાઈ પટેલે અલગ વિચારી 1991માં નર્સરીની શરૂઆત કરી। અમીરગઢમાં ખેડૂતે ખેતીની સાથે સાથે નર્સરીમાંથી વર્ષે 1 કરોડથી પણ વધુ નફો મેળવી બીજા ખેડૂતો માટે નવો રાહ ચીંધ્યો છે। બ્યુરો રિપોર્ટ, પીટીવી ન્યૂઝ, બનાસકાંઠા।